You are enjoying English learning? That's so nice. In last episode, we had seen the story of Chunni and Munni, and then we met Shiv and Shankar. They are best friends. But banne ek bijate ketla alag hata ne? Shiv takes tea, but Shankar does not take tea, coffee, or even breakfast. Shiv can do one thing in a one time, but Shankar can do one, two things at a same time. To mitro, apne joyu ke Shiv ane Shankar bane ketla different hai. Par tamne evu thatu hase ke ama si maja be mitro ni to vat hai. To aa story ma evi si maja. But my dear friends, story છે તો સસ્પેન્સ તો કઈ હશે જ ને? તો તમારે એ સસ્પેન્સ જાણવું છે? તો જાણવા માટે આગળનું રીડ કરવું પડે. તો ચાલો આપણે આગળનું રીડ કરીએ. Now I will read six passages. You all are requested to listen carefully. After dinner, Shiv checks his emails. He also writes a blog about his day. Shankar does not take interest in that. He sits near him. Shankar is like a living encyclopedia. He is always ready with all information. Dear friends, look here. Here, Shiv checks his emails on computer and also writes a blog about his day. Shiv goes to bed around 11 o'clock. He says to Shankar, "Set the temperature of the room 24 degrees Celsius. Set it 2 degree higher at 3 a.m. and wake me up at 5:30 in the morning." Does Shankar go to bed? No, dear friends, he does not need sleep. He sits in his special chair. He pulls out a wire from his stomach and puts it in a plug. He starts charging himself. So, dear friends, look at here in this picture. Shankar sits in his special chair and pulls out a wire from his stomach and puts it in a plug and he starts charging himself. તમે જોયું કે after dinner Shiv checks his emails and then he writes his blog about his whole day. તો તમને એવું થતું હશે કે આ ઈમેલ શું છે, બ્લોગ શું છે? તો ચાલો જોઈએ કે આ બ્લોગ શું છે અને ઈમેલ શું છે. તમને ખબર છે કે ઘણા લોકો પોતાની વાતો, પોતાના વિચારો, પોતાની લાગણીઓ કોઈક ડાયરીમાં લખતા હોય છે. અને યાદ હોય તો આપણે પણ એવું કર્યું હતું. યાદ છે છોટુસ ડાયરી, સોહન્સ ડાયરી, જે તમે પહેલા સેમેસ્ટરમાં શીખ્યા હતા ને? અને કદાચ તમે બધાએ પણ આવી ડાયરી લખી હશે, લખી છે ને, પોતાની ડાયરીમાં નોંધ કરી. તો આવી જ રીતે ડાયરીની જગ્યાએ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના માધ્યમથી બ્લોગ પર લખી શકાય અને જ્યાં લખીએ છીએ એને કહેવાય છે બ્લોગ. તમારા જેવા બાળકોએ એ પણ એક બ્લોગ બનાવ્યો છે. તો અહીં હું તમને એક નવા નદીશર પ્રાથમિક શાળાનો બ્લોગ બતાવું છું. એમાં આ બાળકો રોજ જે પ્રવૃત્તિઓ કરે છે એ એમના શિક્ષકની મદદથી બ્લોગ પર મૂકે છે અને એમના વિચારો આપણા સુધી પહોંચાડે છે. તો જોઈએ
blog. So dear students, here is the blog of Navanadishar Primary School. અહીં આપણે જોઈ શકીએ છીએ કે એક્ટિવિટી જે એમણે કરી છે એમની વાત એમણે અહીં મૂકી છે. તમને યાદ છે ને થોડા દિવસ પહેલા આપણે નેશનલ વોટર્સ ડે નું સેલિબ્રેશન કર્યું હતું, તો એમણે શાળામાં પણ એમણે નેશનલ વોટર્સ ડે નું સેલિબ્રેશન કર્યું હતું. તો એમના ચિત્રો અને એમણે કઈ રીતે સેલિબ્રેશન કર્યું એની પણ અહીંયા વાત મૂકી છે. તો આ રીતે તમે પણ તમારી શાળા વિશેનો બ્લોગ બનાવી શકો અને એક્ટિવિટીઝ ને બ્લોગ પર મૂકી શકો. તો જોયું તમે કેટલો સરસ બ્લોગ હતો ને, તો આવો બ્લોગ તમે પણ બનાવજો. હા, હવે બીજો શબ્દ હતો ઈમેલ્સ. તો ઈમેલ શું હશે? કોઈની બર્થડે હોય, દિવાળી હોય, કે તમારે કોઈને કોઈ સંદેશો પહોંચાડવો હોય, તો આપણે શું કરીએ? પત્ર લખીએ ને, પત્ર લખીએ, એના ઉપર એડ્રેસ લખીએ અને જેને મોકલવાનું હોય એને મોકલીએ છીએ. અને પોસ્ટ ઓફિસના માધ્યમથી આપણો સંદેશો એ પત્રના માધ્યમથી જે તે વ્યક્તિ સુધી પહોંચે છે. તો આ ઈમેલ પણ કંઈક એવું જ છે. ઇલેક્ટ્રોનિક મેલ, જેને શોર્ટમાં આપણે કહીશું ઈમેલ. ઈમેલ દ્વારા પણ આપણે આપણો સંદેશો આપણા મિત્રો સગા સંબંધીઓને મોકલી શકીએ છીએ. તો અહીં હું તમને એક મેઇલ બોક્સ બતાવું છું કે કઈ રીતે ઈમેલ આવે છે અને કઈ રીતે ઈમેલ જાય છે. તો આ મારું ઈમેલ ઇનબોક્સ છે. જો અહીં અહીં છે પિયુષ સિંહ રાહુલજી, એમનું એડ્રેસ શું છે? pyush.rahulji@gmail.com. તો આવી જ રીતે આપણે આપણું ઈમેલ એડ્રેસ બનાવી શકીએ છીએ. સો હિયર આઈ રિસીવ્ડ ઈમેલ ફ્રોમ પિયુષ સિંહ રાહુલજી. હી રોટ મી, હેલો રાજેશ્રી બેન, હાવ આર યુ? હોપ યુ વિલ બી ફાઇન. આઈ એમ પ્લાનિંગ ટુ વિઝિટ યોર સિટી, સો લેટ મી ઇન્ફોર્મ ધેટ વેન વિલ યુ બી ફ્રી. વેઇટિંગ ફોર યોર ફેવરેબલ રિપ્લાય. રિગાર્ડ્સ, પિયુષ સિંહ રાહુલજી. So in this way you can send emails and also receive emails. હવે આપણે બીજું એક જોયું કે શંકર is like a living encyclopedia. તો encyclopedia શું હશે? Encyclopedia એ છે કે જ્યાં માહિતીનો ભંડાર છે. અચ્છા, તમારી શાળામાં પણ બાળ જ્ઞાનકોશ આપ્યા છે ને, અને તમે જોયા પણ હશે અને તમે કેટલીક પ્રવૃત્તિમાં એનો ઉપયોગ પણ કર્યો હશે, ખરું ને? તો એ બાળ જ્ઞાનકોશ છે, એ પણ એક પ્રકારનો એન્સાયક્લોપીડિયા જ છે. આ એન્સાયક્લોપીડિયા આપણે પુસ્તકોના માધ્યમથી પણ આપણને મળે છે અને એ સોફ્ટ મટીરિયલની રીતે ઇન્ટરનેટ પર ઉપલબ્ધ છે. તો આપણે ઇન્ટરનેટ પર સર્ચ કરીએ, એન્સાયક્લોપીડિયાની સાઇટ પર જઈએ, તો આપણને જે પણ માહિતી જોઈએ, જે પણ માહિતી, તમારે રોબર્ટ વિશે જાણવું હોય, તમારે કોઈ ફેર વિશે જાણવું હોય, તમારે અમેરિકા વિશે જાણવું હોય, તમારે કોઈ સાયન્ટિસ્ટ વિશે જાણવું હોય, તમારે કંઈ પણ જાણવું હોય, તો એ એન્સાયક્લોપીડિયા જ આપણે મેળવી શકીએ. તો ઈમેલ એટલે પત્ર લખવા માટે, બ્લોગ એટલે તમારા વિચારો રજૂ કરવા માટે, અને એન્સાયક્લોપીડિયા એટલે માહિતીનો ભંડાર. ઈમેલ ટેક્સ હિઝ ઈમેલ્સ. બ્લોગ, શિવ writes a blog about his day. Encyclopedia, Shankar is like a living encyclopedia. Last passage માં આપણે શિવ અને શંકર વિશે જોયું, તો એમના વિશેની થોડી બ્લેન્ક્સ છે, એ પૂર્વમાં મને મદદ કરશો? ઓન સ્ક્રીન ફિલ ઇન ધ બ્લેન્ક્સ. ધ ફર્સ્ટ બ્લેન્ક ઇઝ શિવ ગોઝ બેડ અરાઉન્ડ what time? Yes, 11 o'clock. Shiv goes bed around 11 o'clock. Kitla hai sachu lakhyu? Very good. Now the second blank. Shankar sets the temperature 2 degree blank at 3 a.m. શું આવશે આન્સર?
હા, તમે ટેક્સ્ટ બુકમાં ફરી વાંચી પણ શકો. સો આન્સર ઇઝ હાયર. શંકર સેટ્સ ધ ટેમ્પરેચર 2 ડિગ્રી હાયર એટ 3 AM. ઘણા બધાએ સાચું લખ્યું. હા, વેરી ગુડ. નાવ ધ થર્ડ બ્લેન્ક. બ્લેન્ક ડઝ નોટ ટેક ઇન્ટરેસ્ટ ઇન ઇમેલ્સ એન્ડ બ્લોગ. અરે, આ તો ફટાફટ આવડી જશે. યસ, હી ઇઝ શંકર. શંકર ડઝ નોટ ટેક ઇન્ટરેસ્ટ ઇન ઇમેલ્સ એન્ડ બ્લોગ. નાવ ધ ફોર્થ વન. શિવ વોન્ટ્સ ટુ વેક અપ એટ બ્લેન્ક ઇન ધ મોર્નિંગ. વેન ડઝ શિવ વોન્ટ્સ ટુ વેક અપ? યસ, એટ 5:30. સો હિયર ઇઝ ધ આન્સર. શિવ વોન્ટ્સ ટુ વેક અપ એટ 5:30 ઇન ધ મોર્નિંગ. નાવ ધ લાસ્ટ વન. બ્લેન્ક કેન કુક ફૂડ. ઇઝીએસ્ટ બ્લેન્ક. અને તમને બધાને ખબર છે, ખબર છે ને? યસ, શંકર. શંકર કેન કુક ફૂડ. અવર ફર્સ્ટ બ્લેન્ક ઇઝ શિવ ગોઝ બેડ અરાઉન્ડ 11 o'clock. ધ સેકન્ડ વન, શંકર સેટ્સ ધ ટેમ્પરેચર 2 ડિગ્રી હાયર એટ 3 AM. થર્ડ વન, શંકર ડઝ નોટ ટેક ઇન્ટરેસ્ટ ઇન ઇમેલ એન્ડ બ્લોગ. ફોર્થ વન, શિવ વોન્ટ્સ ટુ વેક અપ એટ 5:30 ઇન ધ મોર્નિંગ. એન્ડ ધ લાસ્ટ બ્લેન્ક, શંકર કેન કુક ફૂડ. હવે જોઈ લો તમારામાંથી કેટલાએ સાચી લખી. અરે વાહ, ઘણા બધાએ સાચી લખી ને. સો ડિયર ફ્રેન્ડ્સ, આપણે બ્લેન્ક પૂરી પેરેગ્રાફ પણ વાંચ્યો, પણ તમને એવું થતું હશે કે શિવ શંકરને કેટલી બધી ઇન્સ્ટ્રક્શન આપે છે. ધેટ વેક મી અપ એટ 5:30 AM, સેટ ધ ટેમ્પરેચર ઓફ ધ રૂમ એટ 24 ડિગ્રી, એન્ડ ધેન એટ 3 AM સેટ ઇટ 2 ડિગ્રી હાયર. તો શું શંકર આખી રાત આ જ બધું કરતો હશે? એ ઊંઘતો ના હોય? એને ઊંઘ નથી આવતી? તો એ જાણવું છે ને કે શું કરતો હશે. તો આપણે વાંચીએ નેક્સ્ટ પેસેજ. ઓ, વોટ અ સસ્પેન્સ. શંકર ઇઝ અ રોબોટ. યુ ઓલ આર રાઈટ. યસ, શંકર કેન ડુ સો મેની થિંગ્સ. હી કેન ડુ વોટ એવર શિવ સેઝ. હી ઇઝ અ રોબોટ એન્ડ મેડ બાય મિસ્ટર શિવ. બટ હી ઇઝ અ ગુડ ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ ઓફ શિવ. હી કેન પ્લે, હી કેન ડાન્સ, હી કેન ડ્રાઈવ, હી કેન કુક, હી કેન ડુ એવરીથિંગ, બટ હી કેન નોટ ટેક ટી, હી કેન નોટ ટેક કોફી, એન્ડ હી કેન નોટ ટેક બ્રેકફાસ્ટ, બટ હી નીડ ચાર્જિંગ. સો હી ઇઝ અ રોબોટ. તો મિત્રો, કેવું લાગ્યું સસ્પેન્સ આ સ્ટોરીનું? છે ને મજાનું? માણસ જેવો જ દેખાતો, માણસ જેવો જ બોલતો, અને માણસ જેવો જ કાર્ય કરતો, પણ માણસ નથી, રોબોટ છે. અને એ રોબોટ મિસ્ટર શિવે બનાવ્યું છે. ખબર પડી ને કે શંકર એ રોબોટ છે. પણ જ્યારે આપણે આ સ્ટોરી રીડ કરતા હતા ને, તો ત્યારે ઘણા બધાને એવું થોડું લાગતું તો હતું કે આ શંકર કંઈક અલગ છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓને એવી ખબર પણ પડી ગઈ હતી કે આ તો રોબોટ છે. આ સ્ટોરીમાં ઘણા બધા એવા વાક્યો છે કે જે એવું દર્શાવે છે કે આ રોબોટ છે, પણ ઘણા એવા વાક્યો છે કે જે વાંચતા આપણને એવું લાગે કે આ તો માણસ છે. તો હવે હું તમને કેટલાક વાક્યો બતાવીશ. ચાલો આને ગેમ કરી નાખીએ. આપણે આ ગેમ રમીએ. હું કેટલાક વાક્યો બોલીશ, તમારે ઓળખવાનું છે કે એ રોબોટ છે
કે માણસ, અને જ્યારે તમને એવું લાગે કે માણસ છે તો તમારે શંકર કહેવાનું છે. ઓકે, તો શરૂ કરીએ નેક્સ્ટ એક્ટિવિટી. સો હિયર હુ ઇઝ હી, તમારે ઓળખવાનું છે કે આ રોબર્ટ છે કે શંકર. હી ઇઝ અ ફ્રેન્ડ ઓફ શિવ. આ વાંચીને તો આપણને શું લાગે, હી ઇઝ અ રોબર્ટ ઓર શંકર? યસ, હી ઇઝ અ શંકર. નાવ ધ નેક્સ્ટ, હી ડઝ નોટ